स्मितरुचिर पूर्णेन्दुवदन प्रफुल्लम्भो जन्म छदसदृश शोभक्षियुगल कृपा परावार श्रित सकल जीवाति सुखदो महाश्रेयो मूर्ति जयति सहि नारायण मुनि वर्णिवेश रमणीय दर्शनम मंदहास रुचिरानाम्बुजम् पूजितं सुरनरोत्तमेर मुदा धर्मनंदनमहं विचिन्तये ओम अवतारिणे श्री स्वामी नारायणाय नमो नमः ओम श्री हरि कृष्णाय नमो नमः ओम श्री पूर्ण पुरुषोत्तमाय नमो नमः बोलो श्री स्वामी नारायण भगवान नी श्री हरि कृष्ण महाराज नी श्री घनश्याम महाराज नी जय बधाई भक्तों ने यथी जय स्वामी नारायण सदगुरु निष्कुळानंद स्वामी गुण ग्राहक ग्रंथनी अंदर छेल्ले कथा लखे छे पांचे पांच महाभूतना गुण समझाविने स्वामी एमांथी कया गुण ग्रहण करवा आपने शीखवाड़ू त्यार बाद स्वामी एम लखे छे के आ बधाई गुण जो भगवान ना उपयोग में आवे तो कामना छे भगवान ना उपयोग में जो आपड़ा गुण न आवे तो ये गुण निरर्थक छे त्यार पछी स्वामी आगळ लखवानु लख्यू छे स्वामीए छेल्ले कीधुं तुं के हे संतोष सुजान संतो आजे वात करवा पाछळनो आशय एटलो छे के एज वाणी धन्य छे के जेनाथी भगवान राजी थाय एवुं ज बोलवुं जोईए के जेनाथी भगवान राजी थाय भगवाननी स्तुति थाय भगवाननो महिमा गवाय आगळ स्वामी आवे वायु गुण विषे कहे छे वायु वहत बहुविध के सप्त द्वीप नव खंड धन्य धन्य सोहि समीर को जेहि परसे हरि के पंड वायु वहत बहुविध के सप्त द्वीप नव खंड धन्य धन्य सोई समीर को जेहि परसे हरि के पंड वायु पण घना प्रकारनो सात द्वीप अने नौ खंडनी अंदर स्वामी के वहे छे पण ए ज वायु ने धन्य छे जे वायु ने भगवान नो स्पर्श थयो छे टोनेडो आवे हरिकेन आवे आखे आखा बिल्डिंगो उड़ाड़े एवो वायु कई भगवान ने सुखरूप थाय नहीं पण ए वायु धन्य छे के जे वायु ने भगवान नो स्पर्श थयो स्वामी नो कहेवानो अभिप्राय एवो छे के आपणे पृथ्वी माथी गुण लीधो होय वायु माथी गुण लीधो होय पण आपणा तमाम गुणो छे ए भगवान ना उपयोग में आववा जोईए भगवान ने अर्थे थावा जोईए आपणा कल्याण ने अर्थे थावा जोईए अने भगवान ने अर्थे थावा जोईए कहता भगवान नो जे कार्य छे भगवान नो जे दाखलो छे ये दाखड़ो सफल करे एवी रीतना अपनी अंदर गुण हो तो भगवान एने जोईने राजी थाय एटले वायु गुण एनी अंदर थी स्वामी स्वामी आपणने एम कीधुं तुं के वायु छे एक एवो छे के एक वायु शीतळता आपे छे एक वायु गरमी आपे छे एक वायु छे ये मेघ ने मेड़ी दे छे कहता वादड़ाओं ने भेगा करीने वरसाद वरसावे छे जे सुखरूप थाय छे एक वायु वादड़ा ने क्यांक बीजे लईने चाल्यो जाय छे एम
આપણી પાસે જે કંઈ પદાર્થ છે, વસ્તુ છે, ગુણ છે, ભગવાનના ઉપયોગમાં આવે તો એ કામના, ભગવાનના સ્પર્શમાં આવે તો એ કામનું, એમ સ્વામી વાયુ ગુણ દ્વારા કહે છે. અરુ અનળ હે બહુવિધ કે મેતાબ મસાલા દીપ, ધન્ય ધન્ય ઓહી અનળ કુ જોહી જરત શ્યામ સમીપ. અરુ અનળ હે બહુવિધ કે મેતાબ મસાલા દીપ, ધન્ય ધન્ય ઓહી અનળ કુ જોઈ જરત શ્યામ સમીપ. બહુ પ્રકારના અગ્નિના ભેદ છે, બહુ પ્રકારના છે અગ્નિ. મીણબત્તી રૂપે છે, મસાલની અંદર પણ અગ્નિ હોય, દીવામાં પણ અગ્નિ હોય, ચૂલામાં પણ અગ્નિ હોય, પરંતુ સ્વામી કે ધન્ય ધન્ય ઓહી અનળકુ જોહી જરત શ્યામ સમીપ. જે ભગવાનને સમીપે પ્રકાશ કરે એવા અગ્નિને ધન્ય છે. બાકીના બધા અગ્નિ છે એ તો કોઈને બાળવાવાળા અથવા તો બીજાને પ્રકાશ આપવાવાળા થાય, પણ ભગવાન આગળ પ્રકાશ કરવાવાળા થાય એવા દીવાઓને, એવી મસાલોને, એવા અગ્નિને ધન્ય છે. કાર્યાણીના છઠ્ઠા વચનામૃતમાં મહારાજ કાર્યાણીમાં બિરાજમાન છે અને મહારાજની આગળ દીપમાળાઓ પૂરી છે. એ જે દીવાઓ પ્રગટ્યા, એ દીવાઓની અંદર જે તેલ ઘી વપરાના, એ તેલ અને ઘી જ્યાંથી મળેલા છે, ઘી આદિક જે પશુના દૂધમાંથી મળેલું છે, તેલ આદિક જે બીજમાંથી મળેલું છે, તમામ ઉપર આત્યંતિક કલ્યાણના એ બધાના બીજ રોપાય છે. ભગવાનના ઉપયોગમાં કોઈ પણ રીતે કોઈ પણ પદાર્થ આવે તો એ પદાર્થનું મૂળ હોય ત્યાં સુધી કલ્યાણ પહોંચે. ભગવાનની નજર ઠેક એનું જે આ બીજ જ્યાં ઉત્પાદન થયું છે, એને જેને ઉત્પાદિત કર્યું છે એવા વ્યક્તિ સુધી એનું બીજ પહોંચે. આનંદાનંદ બ્રહ્મચારી ચાલ્યા જતા હતા અને એમાં એક કેસુડાનું ઝાડ આવ્યું. એમને એમ થયું કે આ કેસુડા લઈ જઈને મહારાજને આ કેસુડાના રંગથી મહારાજને રંગવા છે, કેસુડાના ફૂલ મહારાજને દેવા છે. સ્વામી ત્યાં કેસુડા પાસે બેઠા અને સ્વામીએ સંકલ્પ કર્યો કે આ જીવનું કલ્યાણ થાવ. ત્યાં તો કેસુડાના ફૂલ બધાએ ખરી ગયા. સ્વામી બધાએ ભેગા કરીને લઈ ગયા. લઈ જઈને મહારાજ આગળ જઈને મહારાજના ઉપયોગની અંદર એ બધાએ ફૂલ લીધા. થોડો સમય થયો ત્યાં એ કેસુડો આખો સુકાઈ ગયો અને એનો આત્મા, ભગવાને એનું કલ્યાણ કર્યું, સત્સંગમાં જન્મ ધરાવીને પોતાનું સ્વરૂપ સમજાવીને પોતાના અક્ષરધામને વિશેને લીધો. કહેવાનો અર્થ એ છે કોઈ પણ રીતે ભગવાનના ઉપયોગમાં આવવું. આપણો શ્વાસ ભગવાનના ઉપયોગમાં આવી જાય, આપણી એક એક ક્રિયા ભગવાનના ઉપયોગમાં આવી જાય. કહેતા ગુણાદિતાનંદ સ્વામીએ જે વાત કરી છે કે જેવી રીતે ચંદનનું લાકડું બળતું હતું, ઘણી વખત આપણે આ દ્રષ્ટાંતને સાંભળ્યું છે, એમ આ સંસારરૂપી ચૂલો છે ને એ આપણા મનુષ્ય જીવનરૂપી ચંદનના લાકડાને નિત્ય બાળે છે, નિત્ય બાળે છે. આ સંસારરૂપી ચૂલો રોજ બાળે છે. આપ સર્વે ગ્રહસ્થ આશ્રમમાં છો એટલે એ ચૂલાની અંદર બળવું તમારી માટે આવશ્યક થઈ ગયું, બળવું જ પડશે તમારે. પરંતુ એ ચંદનના લાકડાનું પાછલું ઠેબું જેટલું ઘસાઈ જાય, ભગવાનને ચડી જાય, એટલું એ ચંદનનું લાકડું કામનું, બાકી તો રાખત થશે. બાવળ હશે કે ચંદન હશે, ચાર પગવાળું શરીર મળ્યું હશે કે બે પગવાળું, બે પગવાળું શરીર મનુષ્યનું છે, બે પગવાળું મનુષ્યનું શરીર છે, ચંદનના લાકડાની જગ્યાએ છે, બાકીના બધા બાવળિયાની જગ્યાએ છે. જેને મનુષ્યનું શરીર મળ્યું છે એના બહુ મોટા ભાગ્ય છે, પરંતુ આ મનુષ્યના શરીરની અંદર જો એને પોતાના શરીરનો ઉપયોગ ભગવાનને અર્થે ન કર્યો, એના શ્વાસ વ્યર્થ ગયા, વ્યર્થ ગયા. આપણા જીવનના વધુમાં વધુ સમય ભગવાનને અર્થે નીકળે એવું આપણે કરવું જોઈએ. આપ સર્વનું આયોજન એવું હોય છે કે દીકરા દીકરીઓ પરણી જાય પછી આવું કરીશું, આવું કરીશું, આવું કરીશું, ઘણા પ્રકારના આયોજનો વિચારેલા હોય છે.
ઘણા બધા ભગવાનના ભક્તો એવા છે જેના આયોજનો સાંભળીને ખરેખર આનંદ થાય, કે જેને એવું વિચાર્યું હોય કે દીકરા દીકરીઓ પરણી જાય અને અમારે થોડું અમારી મરણ મૂડી જેટલું થઈ જાય, પછી જાજુ કાંઈ આ સંસાર માટે કશું જ કરવું નથી, બધું ભગવાન માટે કરવું છે. એ પછી જોબ કરતા હોય તો એ ભગવાન માટે કરતા હોય, એ બિઝનેસ કરતા હોય તો એ ભગવાન માટે કરતા હોય, બધું મૂકીને જીવન વ્યતીત કરવું હોય તો એ ભગવાન માટે જ કરતા હોય, ભગવાનને અર્થે જ કરી દેવું. અમુક ઉંમર થાય પછી તો ભગવાનને અર્થે પોતાનું જીવન સંપૂર્ણ કરી દેવું જોઈએ વ્યક્તિએ. જો આપણા જીવનને આપણે સાર્થક કરવું છે તો ક્યારેય પણ મરતા સુધી સંસારનું કૂટનું ન કરવું, ન કરવું ને ન જ કરવું. આ સંસાર-રૂપી ચૂલો બાળતો જ રહેશે. શું આજે તમે વિચારો, આપણને એમ થાય કે મારી ઉંમર અત્યારે 60 વર્ષની થઈ છે પણ હજુ મારે આ દીકરાઓને થોડી હેલ્પ કરવું, 70 વર્ષની થઈ છે તો એ આ દીકરાને હેલ્પ કરવું, આને આ હેલ્પ કરવું, આટલું તો મારે કરવું પડે, આમ વિચારી વિચારી. હા, ન કરવું એવું મારું કહેવું નથી. આપ સર્વે વડીલ છો, તમારી ઉંમર થઈ હોય, ઘરમાં રહો છો, દીકરાઓને વહુઓ ભેગા રહો છો, તમારે બેબી સિટિંગ કરવું જોઈએ, છોકરાઓને થોડા સંસ્કારો આપવા જોઈએ, પરંતુ આપણો પાછલી જિંદગીનો બધો જ સમય જો સંસાર જ ખાઈ જશે તો આપણે ભગવાનના ઉપયોગમાં કેટલા આવ્યા, કેટલો સમય આવ્યા. એક ગામની અંદર બોર્ડ મારેલું હતું, એક ભાઈ પોતાનો સામાન લઈને એ ગામની અંદર રહેવા માટે જતા હતા. ગામની અંદર 12 ગ્રામ પંચાયતની બહાર એક બોર્ડ લગાવેલું હતું. બોર્ડ ઉપર લખેલું હતું, ફલાના ભાઈ 5 વર્ષ જીવ્યા, આ ભાઈ 4 વર્ષ ને 11 દિવસ જીવ્યા, આ ભાઈ 3 વર્ષ ને 8 મહિના જીવ્યા. તેમાં 5 વર્ષથી વધારે કોઈ જીવેલો જ નહીં. હવે આ ભાઈ ખરેખરો 65 વર્ષનો થયેલો, આને ખબર પડી કે આમાં 5 વર્ષથી વધારે છેલ્લા 150 વર્ષમાં કોઈ જીવ્યો નથી. 150 વર્ષના વ્યક્તિઓનો અહીંયા આગળ બોર્ડ ઉપર નામ લખ્યું છે. હું આ ગામમાં રહીશ તો મારે તો 70 પૂરું થઈ જશે, આ ગામનું પાણી ના પીવાય. એટલે બધા જે પોતાનો સામાન લઈને ગાડામાં ગયો તો ત્યાંથી પાછો વળ્યો ને ત્યાં ગામના પાદરમાં બધા દાદાઓ બેઠા હતા, દાઢીવાળા, ધોળી દાઢી થઈ ગયેલી ને બધા 90-95 ના દાદા, ઘી ચોસલાવાળું ખાધેલું એવા. તો બધાએ બાપાઓ કે ભાઈ ક્યાં આવ્યો, તો કે ભાઈ આ ગામમાં ના રહે, ભાઈ અહીં તો જુઓ તો ખરા, કંઈ 5 વર્ષથી વધારે કોઈ જીવતો નથી. અને ત્યારે ઓલા બધા કે આ ગામમાં અમારા 95 થયા છે. એક દાદો કે મારા 110 થયા છે આ ગામમાં જ. તો ઓલો કંઈ બોર્ડ માર્યું છે ને 5 વર્ષથી વધારે કોઈ જીવતું નથી, તો કે અમારા ગામમાં એવો રિવાજ છે કે ભગવાનને અર્થે તમારી જેટલી સેકન્ડો જાય એની 60 સેકન્ડ ભેગી કરીને એક મિનિટ ગણવામાં આવે, અને એવી 60 મિનિટનો એક કલાક ગણવામાં આવે, એવા 24 કલાકનો એક દિવસ ગણવામાં આવે, એવા 30 દિવસનો એક મહિનો ગણવામાં આવે, અને એવું 12 મહિનાનું એક વર્ષ ગણવામાં આવે. આ લોકો જીવ્યા છે તો બધા 110 વર્ષ, 100 વર્ષ, 90 વર્ષ જીવેલા છે આ બધાએ, પણ ભગવાનને અર્થે કેટલા વર્ષ જીવ્યા, 5 વર્ષ. મેક્સિમમ આ ગામની અંદર ભગવાનને અર્થે જીવેલો હોય એવા 5 વર્ષ છે. હવે આપણે પણ આ પૃથ્વીરૂપી ગામ ઉપર જ રહીએ છીએ. સમજી લો કે આ પૃથ્વી ગામ છે અને આપણે આ પૃથ્વી ઉપર રહ્યા છીએ. આપણી જિંદગીના અત્યાર સુધીના જેટલા વર્ષ, જેટલા છે બાકી એ તો ભગવાનને ખબર, પણ જેટલા થયા છે, આજે આપણા 40 થયા હોય, 45 થયા હોય, 50 થયા હોય, 60 થયા હોય, જેટલા વર્ષ થયા, એ વર્ષોની અંદર આપણા એ વર્ષોની સામે કેટલા દિવસો, કેટલા કલાકો, એનો વિચાર કરીને આપણા જીવનના કેટલા શ્વાસ અને કેટલી મિનિટો ભગવાનને અર્થે વપરાય એ આપણે લિસ્ટ કરવું પડે. જેના ઉપરથી આપણને ખ્યાલ આવે કે આપણને જ્યારે આવો દિવ્ય સત્સંગ મળ્યો ત્યારથી આપણને સમજાનું આવે. છેલ્લા 10, 12, 15 વર્ષમાં સમજાનું હોય તો 15 વર્ષથી આપણે ખરેખર આ સત્સંગમાં લાગ્યા હોઈએ. એ સિવાયના આગલા 25 વર્ષ ગયા એની અંદર, કે આગલા આપણા 20 વર્ષ ગયા, કે આપણા 40 વર્ષ ગયા, કે આપણા આગળ 50 વર્ષ ગયા, એ દરમિયાનની અંદર તો આપણે થોડું ઘણું કંઈક ભગવાનનું ભજન કર્યું હોય, એના તો કલાકો કે મિનિટોય ના થાય. અને જ્યારથી આપણને સત્સંગ લાગ્યો ત્યારથી આપણે કર્યું હોય તો પણ એ કલાકોમાં જ થતું હોય,
કારણ કે આ સંસાર રૂપી ચૂલો અતિ ખતરનાક છે, અતિ ખતરનાક, અતિ બંધને યુક્ત છે. તમારે ન બંધાવવું હોય તો પણ એ કર્તવ્યના રૂપમાં પણ બાંધે, કર્તવ્ય છે. તમે સંસારમાં છો, તમારું કર્તવ્ય હોય અમુક, છૂટકો જ નથી. દીકરા દીકરીઓ ભણાવવા, મોટા કરવા, પરણાવવા, આ તમારું કર્તવ્ય છે. એ કર્તવ્યમાંથી તમે બહાર નીકળી ન શકો, બહાર નીકળી ન શકો. એ ચૂલો તમને છોડે નહીં. ઘણી વખત કર્તવ્ય કર્તવ્ય સમજીને જરૂર હોય એક એક કલાક આપવાની, પણ ત્યાં 10 કલાક અપાઈ જાય, કર્તવ્ય સમજીને અપાઈ જાય. માટે બહુ ભૂલ ભૂલામણીનો ખેલ આ સંસારમાં ભગવાને રચેલો છે, બહુ ભૂલ ભૂલામણીનો ખેલ છે. એક જ નિર્ધાર કરવો કે આ છેલ્લો જન્મ મારે કરવો છે, હવે મારે કોઈ દિવસ કોઈ મારા નવા મા બાપ કરવા નથી, હવે મારે કોઈ દિવસ નવો જન્મ ધરવો નથી. આ દેહ પડ્યો પછી જો જન્મ ધરવો પડે તો ભગવાનની ઈચ્છાથી, ભગવાન ઈચ્છા કરે કે આનો જન્મ થાય અને સત્સંગનું કાંઈ કાર્ય સેવા માટે મને જન્મ ધરાવે ભગવાનની ઈચ્છા, પરંતુ મારી વાસનાના કારણે મને કોઈ ઈચ્છાઓ અધૂરી રહી જાય એના માટે, મારું કોઈ કામ આ સંસારમાં બાકી રહી જાય એના માટે મારે હવે જન્મ ધરવો નથી. આ પાકો નિર્ધાર મુમુક્ષુ માત્રએ આપણે રાખવો જોઈએ, અને તો જ રખાશે કે આપણા તમામ શ્વાસો, આપણી તમામ ક્રિયાઓ ભગવાનને અર્થે થઈ જશે. જેટલું ભગવાનને અર્થે આપણાથી થતું જશે ને એટલી સંસારની વાસના તૂટતી જશે. આ સત્સંગમાં એવા કેટલા બધા પુરુષ ભક્તો છે, સ્ત્રી ભક્તો છે, પોતાનું જીવન વધુમાં વધુ ભગવાનને અર્થે, મંદિરને અર્થે, સત્સંગની સેવાને અર્થે વાપરતા હોય. એને કદાચ દુનિયા એવું ગમતી હશે કે આ લોકોને તો રાત દિવસ ગમે ત્યારે કાંઈ બીજો વ્યવહારનું કાંઈ પડી નથી, જ્યારે હોય ત્યારે મંદિરને ભગવાનને, મંદિરને ભગવાનને સેવા. પણ એ ખરેખર કુશાગ્ર બુદ્ધિવાળા છે, પોતાના કલ્યાણને અર્થે જતન કરે એ કુશાગ્ર બુદ્ધિવાળા છે. નહીં તો બધા જ, બાકીના બધાને, શ્રીજી મહારાજ તો એમ કે છે, ગમે એટલી બુદ્ધિ હોય તો મૂરખ છે, મૂરખ છે. અને ભગવાનને અર્થે ઉપયોગમાં ના આવ્યું તો એ કામનું શું. ભગવાનને અર્થે જો ઉપયોગમાં ના આવ્યું તો કામનું શું. શ્રીજી મહારાજ સાથે એક અમરો ભગત હતા. મહારાજ ગુજરાતમાં પધાર્યા, એક ગામમાં મહારાજ રાત રહ્યા. મહારાજે અમરા ભગતને કહ્યું કે ભગત, મને બહુ ભૂખ લાગી છે, તમારી પાસે કાંઈ હોય ને તો 2 પૈસાના દાળિયા મગાવીએ. કેટલા પૈસા માગ્યા ભગવાને? ખાલી 2 પૈસા. એ અમરો જે હતો એ મહારાજને ભગવાન જ જાણતો હતો. ભગવાનની સાથે હું જઉં છું ગુજરાતમાં એવું પણ એને ખબર હતી, ભગવાનની સેવામાં જાઉં છું આવો પણ એને અનુસંધાન હતું. પણ 2 પૈસાના દાળિયા જ્યારે મહારાજે માગ્યા, મહારાજે એવું પણ કીધું અમરાને કે બ્રહ્મચારી ભેગા થશે ને ત્યારે તમને પાછું અપાવી દઈશ, 2 પૈસા તમારા મારે જોઈતા નથી, હું પાછા આપીશ. ત્યારે ભગત બોલ્યા, મહારાજ મારી પાસે કાંઈ નથી, મારી પાસે કશું જ નથી. ભગવાનના ઉપયોગમાં આવવાનો જ્યારે સમય આવે અને ત્યારે જીવ જો એ સમયને ચૂકી જાય છે, એ તક ફરીથી આવતી નથી. જીવનમાં જ્યારે ભગવાનની સેવા મળે, જીવનમાં જ્યારે કોઈ ભગવાનના મોટા સંતની સેવા મળે, જીવનમાં જ્યારે કોઈ મંદિરની સેવા મળે, ત્યારે બધું જ પડતું મૂકીને એ કરી લેવું. મારો કહેવાનો અર્થ એ નથી સંસારના કામ બગાડીને કરી લેવું, પણ સંસારના કાર્યને બાજુ પર મૂકીને કરી લેવું, કરી જ લેવું. સેવાનો અવસર આવ્યો, આપણો કંઈ ઉપયોગ થાય છે ભગવાનને અર્થે, એવી તક મળી છે, બધું છોડીને, થોડું ઘણું છોડીને કરી લેવાનું. થોડી ઘણી 2-5 રૂપિયાની ખોટ જાય તો એ ખોટ ખાઈને પણ કરી લેવાનું, કારણ કે શું ખબર આ શ્વાસ ક્યારે બંધ થઈ જાય. આજે આ કોરોનાનો કેટલો મહાકેર ચાલી રહ્યો છે બધી બાજુ પર, ભારતમાં તો અત્યારે માજા મૂકી છે, ભગવાનના સારા સારા ભક્તોને પકડી રહ્યો છે. કેટલીક જગ્યાએ ભગવાનની ઈચ્છા એવું જ આપણે ન લેવું જોઈએ,
ક્યાંક આપણું ગાફલપણું પણ હોય, ક્યાંક આપણે એની અંદર કોઈ જગ્યાએ ભૂલા પડેલા પણ હોઈએ, જેના કારણે પણ એવું થતું હોય. પણ ખરેખર અત્યારે ભારતની અંદર બહુ દુર્દશા છે આ બાબતે, કારણ કે આપણે ત્યાં વસ્તી પણ વધારે, અત્યારે વરસાદનું વાતાવરણ, બધી બાજુ ઉપર જીવાતોનો પણ કોઈ ત્રાસ મટતો ના હોય, અને સાથોસાથ આ રોગ આટલો ફેલાયેલો હોય એટલે બધી બાજુની ઉપાધિ હોય. ભગવાનના ભક્તો માટે બધાએ પ્રાર્થના કરીએ આપણે, સાથોસાથ જે દેશમાં રહેલા ભગવાનના ભક્તો છે બધાએ બહુ સાચવીએ, વિદેશોમાં રહેલાય સાચવે પણ દેશમાં રહેલા વધુ સાચવે. એમાંય આ મહિનો છે ભાદરવો મહિનો, એ બીમારીનો જ મહિનો વળી લોકે છે, બીમાર થાય એમાં શ્રાદ્ધ પક્ષમાં બીમારી બહુ. એટલે પણ દરેક ભક્તોએ આ સમયે જાળવવું જોઈએ. પણ મારો કહેવાનો અર્થ એ હતો કે આવા અનેક રોગો, મહાભયંકર રોગો, તંદુરસ્ત વ્યક્તિ હોય, ચાલતો વ્યક્તિ હોય, અચાનક ખાંસી ઉપડે, અચાનક કફ થાય, અને 60-65 વર્ષ સુધી ક્યારેય દવાખાને ન ગયા હોય, દવા ન લીધી હોય, તાવ ન આવ્યો હોય, એવા વ્યક્તિઓ એના પ્રાણ છૂટી જાય છે એવું દેખાય છે. હવે અત્યારે મૃત્યુ એટલું સ્પીડી થઈ ગયું છે, એટલું સ્પીડી થઈ ગયું છે. કોરોના તો એક વધારે અત્યારે ફેલાયેલો છે એટલે જગતની અંદર એનું નામ વધારે પ્રસિદ્ધ થઈ ગયું. બાકી કાંઈ એવું નથી કે કોરોના નહોતો ત્યારે કોઈ મરતું જ નહોતું. તમે વર્લ્ડોમીટર ખોલો તો એની અંદર રોજ મરવાની સંખ્યા હાર્ટ એટેકથી, કેન્સરથી, બીજા રોગોથી રોજ જે હજારોની સંખ્યામાં લોકો મરે છે, કારણ કે એ તો ભગવાનનું મૂકેલું કાળચક્ર છે. એ કાળચક્રને કોઈ અટકાવી શકે એમ નથી. એ કાળચક્રના આપણે પણ એક દિવસ ભોગ બનવાના છે, કારણ કે આ પૃથ્વી ઉપર એ કાળચક્ર ભગવાને ફરતું મૂક્યું છે. આપણે પૃથ્વી ઉપર છીએ, મોટા મહાપુરુષો આવ્યા, સ્વયં ભગવાનના અવતારો આવ્યા. મહાપુરુષોના અવતારો કે ભગવાન સ્વયં હોય એ તો પ્રગટ થાય છે અને લીન થાય છે, પણ અહીંની જે ક્રમ છે એ ક્રમ પ્રમાણે જ એ ચાલે છે. હવે કોઈએ માની લો કે સેવા આપણને મળી હતી, આજે આપણને સેવા કરવાનો ચાન્સ, ભગવાનની સેવા કરવાનો ચાન્સ આજે આપણને મળવાનો હતો, મળ્યો આપણને સામેથી ચાન્સ મળ્યો. એક બાજુ ઉપર સંસારનું કોઈ કાર્ય છે, એ કાર્ય પાછળ આપણે 10 કલાક આપવાના છે, પણ એને આપણે 5 કલાક આપીએ તો પણ ચાલે એવું છે. અને એક બાજુ ઉપર આપણને સેવા મળી છે ભગવાનની, એની પાછળ 5 કલાકની જરૂર છે. આપણે ઓલું કામ બગાડ્યા વિના થોડુંક પડતું મૂકીને, થોડુંક એમાં ઓછો સમય આપીને આ બાજુ સમય ફાળવ્યો અને આજે રાત્રે જ આપણું મૃત્યુ આવ્યું છે, તો આપણને બહુ આનંદ હોય કે વાહ, મારાથી જીવનના અંતિમ શ્વાસે પણ આવી સેવા થઈ. પણ આપણે સંસારની અંદર મંડ્યા જ રહીએ, મંડ્યા જ રહીએ, મંડ્યા જ રહીએ. સેવાની તક આવી ત્યારે પણ સેવા ન કરી શક્યા, સેવા કરી શકીએ એવું આપણે ગોઠવણ કરી શકીએ એમ હતા, પણ આપણે કરી જ નહીં. આપણે એવું જ વિચાર્યું કે આમાં નહીં ચાલે, આમાં નહીં ચાલે, આમાં નહીં ચાલે. આપણે ગોઠવણ કરી જ નહીં, અને ગોઠવણ ન કરી જેના કારણે આપણને સેવાનો અવસર ન મળ્યો, સેવાનો અવસર ન મળ્યો, જતો રહ્યો. હવે હવે જો આપણું મૃત્યુ આવશે ને આપણને સંતોષ નહીં હોય. ભગવાનના કેટલા બધા ભક્તો એવા છે, નાની જોબો કરે છે, મોટી જોબો નથી કરતા. નથી એ કરોડોપતિ, નથી એ અરબોપતિ, નથી ખરબોપતિ, નાની જોબો કરતા હોય, નાના એક મિડલ ક્લાસના વ્યક્તિઓ હોય, આર્થિક ઉપાધિઓની વચ્ચેથી પસાર થતા હોય, છતાં પણ ભગવાનને અર્થે, સંતને અર્થે, સત્સંગને અર્થે, મંદિરને અર્થે ગમે એટલી એને દોડાદોડી કરવી પડતી હોય, ગમે એટલો એને થાક હોય, તો પણ ક્યારેય થાકતા નથી, સેવા કરે છે, દોડી દોડીને સેવા કરે છે. શું એની એ સેવા કરેલી વ્યર્થ જશે? શું એને કદાચ આ લોકની અંદર આર્થિક વ્યવહારના 5 પ્રોબ્લેમ હશે તો એના કારણે શું એની ઉપર ભગવાન રાજી નહીં થાય? એ બધું જ એનું વળતર એને જ્યારે એનો અંતિમ શ્વાસ ઘૂંટાતો હશે ને ત્યારે મળશે. જ્યારે અંતિમ શ્વાસ ઘૂંટાતો હશે આપણો, તે દિવસે આપણે કરેલી સેવા,
તે દિવસે આપણે ભગવાનના ઉપયોગમાં આવેલા હોઈશું, કોઈ સંતના કે ભક્તના ઉપયોગમાં આવેલા હોઈશું, મંદિરના ઉપયોગમાં આવેલા હોઈશું ને અંતકાળે આપણને સ્મૃતિપટ ઉપર એ બધું આવશે કે મારા મહારાજની મારાથી આવી સેવા થઈ, મારા મંદિરની મારાથી આવી રીતે સેવા થઈ, મારી ઉપર મને મળેલા સંતો ભક્તો એની સેવા આવી રીતે થઈને મારી ઉપર એ બહુ રાજી થયા. એ રાજીપો જે હશે ને એ આપણને અંતકાળે અનંત પીડાઓ છે ને એની એ પીડાઓને ભૂલવામાં, એ પીડાઓને ટાળવામાં મદદરૂપ રૂપી મલમ થશે. રાજીપો નહીં મેળવ્યો હોય, આપણે ઉપયોગમાં જ નહીં આવ્યા હોય, નવરા હોય ત્યારે તો બધાય પહોંચે, નવરા હોય ત્યારે કે હવે નવરા જ છીએ હાલો ને, પણ નવરા હોય ત્યારે નહીં, ગમે એટલું કામ હોય ત્યારે પણ ભગવાનના ઉપયોગમાં આવી જવાય. ભગવાનની કંઈક જરૂરિયાત ઊભી થઈ તો પહેલાં જે જરૂર હોય એ. કેટલાય ભગવાનના ભક્તો છે જેને અત્યારે આ બધી પરિસ્થિતિ ચાલતી હોય, કોરોનાની બીજી અનેક ઉપાધિઓ ચાલતી હોય, એની અંદર પણ એ ભગવાનના ભક્તો એવી ચિંતા કરે કે આટલા ભગવાનના મંદિર છે તેના વ્યવહારો કેમ ચાલતા હશે, કોઈ મંદિરના બાંધકામના કામ ચાલતા હોય તે કેવી રીતે ચાલશે. જો જરૂર હોય તો અમારે ઘર લેવાનું છે, પણ ઘર લેવાની અંદર હમણાં કદાચ ના લઈએ તો ચાલે, પણ જો એવી કોઈ જરૂર હોય તો કહેજો, તો ઘર નથી લેવું પણ ભગવાનના મંદિરને અર્થે ઉપયોગ કરવો છે. એને એ સેવા કરવાની ખેવ ના, શું એને કીધું એટલે એની પાસેથી ભગવાન કે ભગવાનના સંત ભક્ત કે મંદિર શું લઈ લે બધું? ના, એને કીધું એટલે લઈ ન લે, પણ એટલી ચોક્કસ કોઈ મંદિર હોય, કોઈ કાર્ય કરતા ભગવાનના ભક્ત હોય, સંત હોય, એને હૂંફ અને હિંમત તો ચોક્કસ મળી જાય કાર્ય કરવા માટેની. આપણે ઉત્સવ કરવો છે, હમણાં જ આપણે જાહેરાત કરી હતી, અહીં આગળ ફરાળી આપણે વસ્તુઓ બનાવવી છે તો અચાનક જાહેરાત બે દિવસ પહેલાં થઈ. હવે આયોજન કરવાવાળાને હૂંફ અને હિંમત ક્યારે મળી જાય કે ચાલો આટલું તો થઈ જ જવાનું છે એટલે હૂંફ અને હિંમત મળી જાય, પણ કોઈ કરવાવાળું જ ના હોય તો? અભિષેકની તૈયારી કરી દીધી કે અભિષેક કરવો છે ઠાકોરજીનો, પણ કોઈ એના જ્યુસ તૈયાર કરવાવાળું ના હોય, કોઈ એ સેવા કરવાવાળું ના હોય, કોઈ જ ના હોય તો તકલીફ પડે. એટલું સહેલાઈથી ન થાય, પણ પાંચ જણે એમ કીધું કે ગમે એવું થાય અમે બધું કરીને તૈયાર કરી દેશું, તો એનાથી હૂંફ અને હિંમત વધી જાય કાર્ય કરવાની. એમ પણ એની અંદર આપણે ભગવાનના ઉપયોગમાં આવી જઈએ એ આપણા બહુ મોટા ભાગ્ય છે. આપણે તે જ સમજવાનું છે કે હું ભગવાનના ઉપયોગમાં આવી ગયો. અત્યારે દાદા તમારી આ ઉંમરે જો આવું મંદિર ન હોત, આવા મહારાજ ના હોત ને આવા સાધુ ના હોત, તો આ ઉંમરે ઉંમર તો હતી જ, શ્વાસ જેટલા ભગવાને રાખ્યા છે એટલા તો હોત જ, પણ અત્યારે જે સંપૂર્ણ સમય ભગવાનને અર્થે વપરાય છે એવું થાત નહીં, ક્યારેય ન થાત. જેટલી પ્રફુલ્લિતતા આજે તમારી રહે છે એટલી પ્રફુલ્લિતતા હોત નહીં. તમારી આ ઉંમરે જે તમને અત્યારે આનંદ છે એટલો આનંદ સત્સંગ મળ્યો એટલે હોય, પણ અત્યારે જે છે એવો ના હોય. અત્યારે તમને જે અહોહોપણું થાય કે ઓહો મને ભગવાને એ વિરસદવાળા જ્ઞાનજીવનદાસજી સ્વામીએ મારી પર કેટલી મોટી કૃપા કરીને આશીર્વાદ વર્ષાયત, મારી આ ઉંમરે મને ભગવાનને આવા સાધુ ભેગા રહેવા મળ્યું એમ થાય ને તમને, યાદ કરો ત્યારે એ અહોહોપણું થાય, એ જે જીવનના શ્વાસ અત્યારે ઉપયોગમાં આવી ગયા, આ બહુ મોટું કામ થઈ ગયું, બહુ મોટું કામ થયું. આખી જિંદગીમાં જેટલી વાર ભગવાનના ઉપયોગમાં અને સાધુના ઉપયોગમાં નહીં આવ્યા હો એના કરતાં વધારે પાછલી જિંદગીમાં આવી ગયા, એ ભગવાને દયા કરી કે આપણે ઉપયોગમાં આવી ગયા એવું છે. એ જે ભગવાને દયા કરી એ તક તો બધા ઘણા બધાને મળતી હશે, પણ બધા ઉઠાવી પણ શકતા નથી. શું આજે કોઈને મંદિરમાં સેવા કરવા રહેવું હોય ને સેવા કરવા રહે તો કોઈ સંતો એને ના ના પાડે, રો. હા, થોડો સ્વભાવને ઘસીને રહેવું પડે, અહીં સ્વભાવનું ધાર્યું કશું થતું નથી, સ્વભાવને મૂકીને રહેવું પડે, કારણ કે સાધુ સમુદાય વચ્ચે રહેવું એવું જ છે. અમે બધા અહીં રહેતા હોઈએ, સ્વભાવ મૂકીને જ રહેવું પડે, અહીં સ્વભાવનું ધાર્યું કાંઈ ના થાય, કોઈનું ધાર્યું ના થાય, અહીં સ્વભાવ ઘસાઈ જ જાય, ઓટોમેટિક ઘસાઈ જાય. સમૂહ જીવન
એટલે સ્વભાવને ઘસવાની બહુ મોટી દવા. સમૂહ જીવનની અંદર બધા જ સ્વભાવ ઘસાઈ જાય, આળસે જતી રહે, પ્રમાદે જતું રહે, બોલવાનો સ્વભાવે જતો રહે, ખાવાનો સ્વભાવે જતો રહે, બધા સ્વભાવ જાય. કારણ કે સમૂહમાં રહેવાનું ને, સહન કરવું પડે, થોડું પી જવું પડે, કોકને સાનુકૂળ થવું પડે, એટલે બધું આપણા મનનું ધાર્યું થાય જ નહીં. સમૂહમાં એવું છે, એકદમ સ્મૂથ કરી દે, બધા કાંટા કાઢી નાખે, આપણે એકે રહેવા ના દે, એવું થાય. અહીં દેખાય ને દાદા તમને કે કેટલાય સ્વભાવો ઓછા થઈ ગયા, થઈ જ જાય. ગરમા ગરમ કોણ અહીં આપે, એટલે થઈ જાય, પછી કેટલું રહે. એટલે જરૂર છે ભગવાનની સેવાની, જ્યારે તક મળે, ભગવાનની સેવાનો અવસર મળે ને, ત્યારે પોતે જીવનમાં મન મૂકીને કરી લેવું, સમય કાઢીને કરી લેવું. ભગવાનના ભક્તો એવું કરે છે, એને વંદન છે, હૃદયથી એને વંદન કરવાની ઈચ્છા થાય. કારણ કે તમે ગૃહસ્થ આશ્રમમાં છો ને, એટલે તમારે કરવું બહુ અઘરું છે. એ આશ્રમને અમે જોયો જ છે ને, જોઈને તો આવ્યા જ હોય ને, ભલે નાની ઉંમરમાં આવ્યા પણ જોયો તો હોય જ ને, કે ત્યાં કેટલી ઉપાધિઓ હોય. તમારા થકી સાંભળતા હોય એટલે ખબર તો હોય ને કે કેટલી ઉપાધિ હોય, કેટલી ઉપાધિઓ હોય. એ ઉપાધિની વચ્ચે સેવા કરવાની, એ ઉપાધિની વચ્ચે ભગવાનના ઉપયોગમાં આવવાનું બહુ કઠણ છે. અમારા ભગતને મહારાજે કહ્યું, બે પૈસા આપો પછી બ્રહ્મચારી ભેગા થશે તો હું પાછું અપાવીશ. ત્યારે ભગત બોલ્યા, મહારાજ મારી પાસે કાંઈ નથી. અમારા ભગત પાસે પૈસા તો 6.5 રૂપિયા હતા, અને ભગવાને કેટલા માગ્યા હતા અંદરથી? 2 પૈસા જ. પણ એમ વિચાર્યું કે અત્યારે ભગવાનને આપી દઈશ, ભાઈ ભગવાન પાસે થોડા મગાવવાના છે, એના કરતાં દેવા નથી. ભગવાન પાસે મગાય નહીં અને પછી કાંઈ મજા આવે નહીં, પછી 2 પૈસા ઓછા થાય આપણા. એટલે એને 6.5 રૂપિયા હતા. મહારાજે 2-4 વખત કહ્યું પણ ભગતે ચોખ્ખી ના પાડી, મારી પાસે કશું નથી. પછી મહારાજ એક દુકાન હતી, એ દુકાનનો એક શેઠિયો હતો, ત્યાં ઉતર્યા હતા. અમારા ભગત ત્યાં સમી સાંજમાં ઊંઘી ગયા. પછી મહારાજ જાગ્યા, પછી રાતના 12 વાગે પેલો શેઠ દુકાનમાંથી બહાર લઘુશંકા કરવા માટે નીકળ્યો. એ વખતે અમરા ભગતની તલવાર મહારાજે બારસાખના થડમાં ઊભી કરીને મૂકી હતી. તે મહારાજ માટે વસ્ત્ર ઓઢીને સૂઈ ગયા ત્યારે ઓલો શેઠિયો તલવાર લઈને દુકાનમાં ગયો અને તલવારે જે 6.5 રૂપિયા બાંધ્યા હતા એ છોડી અને તલવાર કોઠીમાં નાખી અને પછી એ શેઠિયો સૂઈ ગયો. તે ઘડીક થયું ને અમરો ભગત જાગ્યો. મહારાજનો ને એનો ચોકી પહેરાનો ટાઈમ હતો, વારા ફરતી બેને જાગવું. એ બૂમ પાડીને કે મહારાજ મહારાજ, સાંભળીને મહારાજ તરત જાગ્યા ને કહ્યું, મારી તલવાર નથી. મહારાજ કે હમણાં તો ઊંઘ આવી ગઈ ભાઈ, અમે જાગતા હતા, ભાઈ ખબર ના પડી ક્યારે માથે ઓઢાઈ ગયું, ઊંઘી ગયો એ, મને ખબર નથી તારા તલવારનું શું થયું. ભગત કે મહારાજ મારી તલવાર કોઈક લઈ ગયું. મહારાજ કે તલવાર હતી કે બીજું કાંઈ હતું? આરે તલવાર એકલી જ હતી કે બીજું કાંઈ હતું? અમરો ભગત કે મહારાજ 6.5 રૂપિયા રૂમાલે બાંધ્યા હતા. ત્યારે મહારાજ કે મર મૂર્ખા, મારે 2 પૈસાના દાળિયા જોતા હતા, તે ન આપ્યા. તારી પાસે 6.5 રૂપિયા હતા, મેં 2 પૈસા માગ્યા ને તે મને ના દીધા. કેવો મૂર્ખ છે તું, આવ્યો છે મારી સેવામાં, જાણે છે મને ભગવાન, અને 2 પૈસા માગ્યા તો કે મારી પાસે નથી, ના આપ્યા. એ સાંભળીને અમરો ભગત બહુ દિલગીર થઈ ગયો. પછી મહારાજે શેઠને કહ્યું, મારી તલવાર લાવો ને. ત્યારે શેઠ કે દુકાનમાં ઉતરવા દીધા ત્યારે માથે ચોરી નાખો છો તમને એવું, ત્યારે મારા માથે ચોરી નાખો. ત્યારે મહારાજ કે ઓલી કોઠીમાં તલવાર નાખી છે, એમાંથી કાઢી દે, અને 6.5 રૂપિયા છે ને એ આ તારા હડફામ નાખ્યા છે, એમાંથી કાઢી દે. એ સાંભળીને પેલા શેઠિયાએ વિચાર્યું કે આ તો બધું જાણે છે ને જોવે છે, એટલે એને તરત તલવારને 6.5 રૂપિયા આપ્યા. અને મહારાજ બીજા ગામ પધાર્યા, પણ અમરે ભક્તે મહારાજને 2 પૈસાના દાડિયા ન આપ્યા. આવું થાય જીવનમાં, ટાઈમ આપી શકીએ એમ હોય તોય ટાઈમ ના આપીએ. ઘણાય ભગવાનના ભક્તો હોય, અત્યારે તો આ સમય ચાલે છે, અત્યારે બીજી કોઈ બહુ મોટી સેવાઓ નથી હોતી, પણ સેવાઓ હોય તો જે સેવા કરતા હશે ને એ સેવા બહુ જ કરતા હશે, એ જ દોડી દોડીને સેવા કરતા હશે, એ 2-3 જોબ કરતા હશે તોય સેવા એ કરતા હશે. કોઈ એવા હશે કે ભાઈ એને માનો કે નાની અમથી જોબ હશે, 8-10 કલાક જોબ કરવાનું થશે તોય એ સેવા કરતા હશે, દોડીને બાઈઓમાં હશે, ભાઈઓમાં હશે, તો બાકીના પાસે ઘણોય ટાઈમ હોય. પણ બધાને
એવું થઈ શકે નહીં. ઘણા ઘેર જ હોય, જોબ જ કરવાની ના હોય, ઘરે જ હોય, તો પણ એ ભગવાનની સેવા કરી શકશે નહીં. કારણ કે એના પુણ્ય એટલા ઉદયના થયા હોય, એને ખપ એટલો જાગેલો ના હોય, એને છેલ્લો જન્મ કરવાની એટલી તાલ આવેલી ના હોય. પણ જેના જેના જેને બરાબર માઇન્ડમાં ફિટ થઈ ગયું છે કે મારે મારો છેલ્લો જન્મ કરવો છે, એવા મુમુક્ષુ માત્રે પોતાના શ્વાસ ભગવાન પાછળ જેટલા વપરાય જેટલા વપરાય જેટલા વપરાય વાપરવાનું ચાલુ કરી દેવું જોઈએ. એક જ નિર્ધાર રાખવાનો, આ સંસારની અંદર તો આપણે હોઈશું તોય ચાલવાનો, નહીં હોઈશું તોય ચાલશે. આપણને લાગે કે હું આનો આધાર છું, તમે ઉંમરવાળા વડીલો હો, તમને એમ લાગે કે અમારે પછી આ બેબી સિટિંગ કોણ કરાવે, અમે જો આમ કરીએ તો આ છોકરાઓનું બેબી સિટિંગ કોણ કરે, હાલો તમે આજે ઉપડી જાઓ તો કોણ કરશે, નક્કી કરો. તમે આજે ઉપડી ગયા કારણ કે હવે તમે તો છેલ્લા કિનારા પર પહોંચ્યા હો, ક્યારે આ ગાડીનું એન્જિન બંધ થાય કંઈ નક્કી ના હોય, બરાબર અમુક કિલોમીટર ગાડી ચાલી જાય પછી એન્જિન ક્યારે બેસી જાય એનું કંઈ નક્કી નહીં. હવે એન્જિન આજે જ બેસી ગયું તો કોણ કરશે બેબી સિટિંગ, એન્જિન આજે જ બેસી ગયું તો કોણ છોકરાની ફાઇલો પર એને બોલાવશે. આવું વિચારીને હું એવું નથી કહેતો કે બંધ કરી દેવું, એ તો બધું રાખવું જ જોઈએ કારણ કે તમે સંસારમાં છો. પરંતુ આપણા આત્માનું ભૂલીને આપણે બધું સંસારનું કરીશું તો શું કામનું? આપણા આત્માનું ભૂલીને આપણે બધું કરી તો શું કામનું? અરે ત્યાં સુધી તમારી કે આ વાત અમે છીએ તો અમારે પણ આ સત્સંગની પ્રવૃત્તિ કરતા હોઈએ, પણ એ પ્રવૃત્તિમય થવાની તો ભગવાન અમને પણ, અમે ભગવાનને અર્થે જ બધું ઉપયોગમાં આવીએ છીએ, છતાં પણ ભગવાન કે અમારી માટે જો એ પ્રવૃત્તિનો વેગ અમને ચડે તો અમારા માટે એ સંસાર બની જાય છે. તો ભગવાને જો અમને એમાં ચેતવ્યા હોય તો તમારે તો સતત આ સંસારના ચૂલાની અંદર બળવાનું છે, માટે સાવધાની રાખવી પડે. ભગવાનને અર્થે ઉપયોગમાં અવાય એવી, જેવી રીતે ઉપયોગમાં અવાય એવી રીતે આવી જવું જોઈએ. અરુ અનળ હે બહુવિધ કે મહેતાબ મસાલા દીપ, ધન્ય ધન્ય હોઈ અનળકું જોહી જરત શ્યામ સમીપ. જે ભગવાનની આગળ પ્રકાશ કરવામાં કામ લાગે, એટલે કે જે ઉપયોગમાં આવી જાય એવા અનળને ધન્ય છે. માટે આ બધામાંથી ગુણ આપણે એટલો જ લેવાનો છે કે આપણું જીવન ભગવાનને અર્થે બને, એવું અહીં આગળ સ્વામી આપણને આ બધા દ્રષ્ટાંતોથી સમજાવવા માગે છે. 41 કડી અહીં પૂર્ણ થઈ છે. ઘનશ્યામ મહારાજની જે શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે ઘનશ્યામ મહારાજની જે. વાલા ભક્તો, શ્રાદ્ધ પક્ષ 7 થી શરૂ થાય છે. કેલેન્ડરની અંદર